ग्रुप पर आईटी विभाग ना दरोड़ा साइंस सिटी रोड सहित अनेक विस्तारों में प्रोजेक्ट ना बे डजन स्थलों चेकिंग करवामां आवी रह्युं छे। अमदावाद में फरी एक बार आईटी विभाग ना सर्च ऑपरेशन हाथ धरवामां आव्युं छे अने सुपर सर्च ऑपरेशन अत्यारे जोवा मळी रह्युं छे। खास करीने शहर ना बे थी त्रण बिल्डर ग्रुप ने त्या आईटी विभागे सर्च ऑपरेशन हाथ धर्युं छे। साइंस सिटी रोड सहित अनेक विस्तार छे के ज्यां जे बिल्डर ग्रुप ना जे अलग अलग जे प्रोजेक्ट छे त्यां बे डजन जेटला स्थळोए आईटी विभागे तवाई बोलावी छे। अत्यारे अमदावाद ना जाणीता अविरत ग्रुप जे छे अने सिप्रम ग्रुप सहित ना जे त्रण अलग अलग ग्रुप छे त्यां सर्च ऑपरेशन करवामां आवी रह्युं छे अने बिल्डर ग्रुप ना अलग अलग ऑफिसिस अने जे प्रोजेक्ट स्थळो छे त्या तपासनी कामगिरी करवामां आवी रही छे। 150 जेटला अधिकारीओ छे त्या तपास करी रह्या छे अने तपासना अंते मोटी करचोरी जे छे ते बहार आवे तेवी संभावनाओ व्यक्त थई रही छे। संजय ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। સમાચારોમાં અત્યારે ફક્ત આટલું જ અને સમાચારો માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી। નમસ્કાર। કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો। ખેડાના કપડમંજમાં ગાંજાની ખેતી ઝડપાઈ। એસઓજીએ ખેતરમાં 35 કિલો ગાંજાનું વાવેતર ઝડપ્યું। લીલા ગાંજાના 14 છોડ મળી આવ્યા। 3,75,000 નો ગાંજો જપ્ત કરી ખેતર માલિક સામે કરી કાર્યવાહી। અંકલેશ્વરમાં 10 વર્ષની બાળકીનું હાર્ટએટેકથી મોત। બાળકીને ગેસ્ટ્રોની અસર બાદ એટેક આવ્યાનું અનુમાન। 4 ધોરણમાં ભણતી બાળકીનું હાર્ટએટેકથી મોત થતા પરિવારમાં શોકનો માહોલ। ભરૂચના ખાનપુર ગામે આધેડનું હાર્ટએટેકથી મોત। 50 વર્ષીય સુરેશ મિસ્ત્રી રાત્રે સુઈ ગયા બાદ સવારે ઉઠ્યા જ નહીં। આધેડના મોતથી પરિવારમાં શોકનો માહોલ। સુરેન્દ્રનગરના લખતરમાં હાર્ટએટેકથી વધુ એક યુવકનું મોત। લખતરના લીલાપુર ગામના 43 વર્ષીય પુરુષને આવ્યો હાર્ટએટેક। જિલ્લામાં 36 કલાકમાં 2 વ્યક્તિના હાર્ટએટેકથી મોતથી તંત્રમાં પણ ચિંતા વ્યાપી। રાજ્યમાં હાર્ટએટેકના વધી રહેલા કેસને લઈને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન। 4 નવેમ્બરે એક્સપર્ટ તબીબો કરશે પ્રેસવાર્તા, જનતાને આપશે મહત્વની માહિતી। હાર્ટએટેકના કિસ્સામાં આંકડાકીય માહિતી અપાશે, કારણો અને કાળજી વિશે પણ જણાવાશે। વલસાડ સિવિલ હોસ્પિટલમાં કોરોનાની એન્ટ્રી। સિવિલ હોસ્પિટલમાં કોરોનાનો એક દર્દી દાખલ કરવામાં આવ્યો। રૂમલા ગામના એક વ્યક્તિને સારવાર માટે કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડાયો। કોરોના પોઝિટિવ દર્દી દાખલ થતાં સિવિલનું તંત્ર સતર્ક બન્યું। અમદાવાદમાં રોગચાળો વકર્યો। મિશ્ર ઋતુના કારણે ડેન્ગ્યુના કેસમાં વધારો થયો। સિવિલમાં 100થી વધુ દર્દીઓએ લીધી સારવાર। સિવિલ હોસ્પિટલમાં પ્રતિદિન ઓપીડી 2100 ને પાર। રાજકોટના ધોરાજીમાં રોગચાળો વકર્યો। દર્દીઓથી ઉભરાઈ રહી છે હોસ્પિટલ। બેવડી ઋતુના કારણે દર્દીઓમાં 15-20% વધારો। તાવ શરદી ખાંસીના કેસમાં વધારો। રાજકોટમાં રાત્રે 8-10 વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકાશે। રાજકોટવાસીઓ માટે દિવાળીને લઈને જાહેરનામું બહાર પડાયું। શહેર પોલીસ કમિશનરે પ્રસિદ્ધ કર્યું જાહેરનામું। ઈ કોમર્સના માધ્યમથી ફટાકડા વેચાણ પર પ્રતિબંધ લગાવાયો। રાજકોટ શહેર પોલીસ કમિશનરે ચાઇનીઝ તુક્કલના વેચાણ પર લગાવ્યો પ્રતિબંધ। આતશબાજી બલૂનના વેચાણ પર પ્રતિબંધ લગાવાયો। હોસ્પિટલ શાળા કોલેજની 100 મીટરનો ઝોન સાયલેન્ટ ઝોન જાહેર કરાયો। રાજ્યમાં સસ્તા અનાજના દુકાનદારોની હડતાલ સમેટાઈ। પુરવઠા મંત્રીની બેઠક બાદ દુકાનદારોનો નિર્ણય। કમિશનના મુદ્દે સસ્તા દુકાનદારોની હડતાલ હતી। 15 દિવસમાં માંગણી સંતોષવાનું આશ્વાસન આપવામાં આવતા આંદોલન સ્થગિત રખાયું। સસ્તા અનાજના દુકાનદારોની હડતાલને લઈને મંત્રી ઋષિકેશ પટેલનું મોટું નિવેદન। દુકાનદારો હડતાલ ન સમેટે તો વૈકલ્પિક વ્યવસ્થા કરાશે। ગામની દૂધ મંડળીઓ થકી કરાશે વ્યવસ્થા। અન્ય સહકારી સંસ્થાઓને સોંપાશે અનાજ વિતરણની વ્યવસ્થા। વૈકલ્પિક વ્યવસ્થાથી અપાશે અનાજનો જથ્થો। સાથે જ ઋષિકેશ પટેલે આપી ચેતવણી, પ્રજાને કોઈ મુશ્કેલી પડશે તો સરકાર ચલાવી નહીં લે। છોટાઉદેપુરમાં નકલી સરકારી કચેરી કૌભાંડ લઈને તપાસ। આરોપીને લઈને પોલીસ સ્થળ પર પહોંચી। સિંગલા ગામે નકલી અધિકારી સંદીપ રાજપૂત સાથે પોલીસ પહોંચી 93 કામોને લઈને 4.15 કરોડનો સરકારને લગાવ્યો હતો ચૂડો। છોટાઉદેપુરમાં નકલી કચેરીના કૌભાંડ મામલે તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો। જે કામના સરકારી નાણાં લીધા છે તે સ્થળો પર કોઈ કામ થયા જ નથી, કામ માત્ર કાગળ પર હોવાનું ખુલ્યું। સિંગલા અને ચિલારવાટ ગામે તપાસ કરતા થયો ખુલાસો। છોટાઉદેપુરમાં નકલી સરકારી કચેરી કૌભાંડના આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા। છોટાઉદેપુર બાદ દાહોદ પ્રાયોજના કચેરીમાં પણ શખ્સોએ કર્યું હતું કામ। દાહોદ પ્રાયોજના કચેરીમાં પણ નકલી અધિકારીએ કામ કર્યાનું ખુલ્યું।
छोटाउदेपुर में नकली सरकारी कचेरी कौभाड मामले वधु एक आरोपी झड़पायो। पुलिस वधु एक आरोपी ने पकड़ी ने कार्यवाही हाथ धरी। वडोदरा रहवासी अंकित सुथार नामनो शख्स झड़पायो। खोटा दरखास्त बनावीने कचेरी में पहोंचाड़तो हतो शख्स। बनासकांठा रेलवे फाटक पर आवेलो ओवरब्रिज बिस्मार बन्यो। ओवरब्रिज पर गाबड़ा पड़ता कामगिरी पर सवाल उभा थया। मसमोटा गाबड़ा और खिल्लाओ पण बहार आवी जता लोकोए कॉन्ट्राक्टर सामे कार्यवाही करवा मांग करी। डांग जिल्लाना हवामां आवेली सिविल होस्पिटलना खानगीकरणने लईने विरोध। कोंग्रेस धारासभ्य अनंत पटेलनी आगेवानीमां रेली योजी विरोध करायो। खानगीकरणना विरोधमां मोटी संख्यामां आदिवासी समाजना लोको जोडाया। रोड पर ढोरना आतंक ने लईने हाईकोर्टे अधिकारीओने खकड़ावता अमदावाद महानगरपालिका एक्शनमां आवी गयुं छे। रोड पर ढोर देखाय त्यांथी ढोर पकड़वानी कामगीरी तेज करी दीधी छे। लोकोने पशुओना त्रासथी मुक्ति आपवा अमदावाद महानगरपालिकानी ढोर पकड़ पार्टी दररोज 200-300 ढोर पकड़ी रही छे। चालू वर्ष दरमियान कुल 11,618 पशु पकड़वामां आव्या छे, जे पैकी मात्र 1,279 पशुओ छोड़वामां आव्या। 457 पशु मालिको सामे पोलीस फरियाद नोंधाई छे। त्यारे महीना प्रमाणे केटला ढोर पकड्या तेनी वात करीए तो क्यारे केटला पशु पकड्या। एप्रिलमां 1,081, मेमां 1,122, जूनमां 920, जुलाईमां 1,281, ऑगस्टमां 1,351, सप्टेम्बर। नमस्कार, आपण गुजरात में आपनु स्वागत छे। हुं छुं आपनी साथे संध्या। जोईए समाचार विस्तार थी। सूरत में 3 सेकंड में ज बिल्डिंग पत्ताना महलनी माफक धराशायी थी गई। जुओ कंपारी छोड़ावी दे तेवा लाइव दृश्य। કઈક આ રીતે સુરતમાં એમ્બ્રોઇડરીના 6 કારીગરો માટે સવાર સવારમાં યમરાજનો બોલાવો આવ્યો હતો, પરંતુ 6 સેકન્ડની સતર્કતાથી 6 કારીગરો મોતના મુખમાંથી પરત ફર્યા। જી હા, સુરતમાં કતારગામ જીઆઈડીસીમાં 2 માળની બિલ્ડિંગ 3 સેકન્ડમાં પત્તાના મહેલની જેમ ધડામ થઈને તૂટી પડતા અફરાતફરી મચી હતી। બિલ્ડિંગમાં ચાલતા એમ્બ્રોઇડરી પત્તાના મહેલની જેમ બિલ્ડિંગ ધરાશાયી થતાનો વિડીયો પણ સામે આવ્યો। પહેલા બિલ્ડિંગમાંથી થોડો થોડો ભાગ પડી રહ્યો હતો, બાદમાં આખું બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું। સવારના 7 વાગ્યામાં 2-3 સેકન્ડમાં આખું બિલ્ડિંગ ધરાશાયી થતા આસપાસના વિસ્તારમાં દહેશત ફેલાઈ, લોકોને ઊંઘ હરામ થઈ ગઈ હતી। બિલ્ડિંગ ધડાકા ભેર જમીન દોસ્ત થઈ જતા આખો વિસ્તાર ધૂળ ધૂળ થઈ ગયો। મકાનની અંદર 6 લોકો હતા, તે તમામ બહાર નીકળી ગયા હતા। બધા જ દોડીને બહાર આવ્યા હતા, એટલે તેમનો જીવ તો બચી ગયો, પરંતુ બિલ્ડિંગ નીચે શાકભાજી વેચતા વેપારીની રેકડી સહિતનો સામાન કાટમાળમાં દટાઈ ગયો। કારખાનું ચલાવતા ખાતાના સંચાલકો દિવાળી પછી મકાન ખાલી કરી મશીન અન્ય જગ્યાએ લઈ જવાના હતા, એ પહેલા જ મકાન તૂટી પડતા એમ્બ્રોઇડરીના 9 મશીન દબાતા તૂટી ગયા। 1 કરોડનું નુકસાન થયું। આ અંગે ફાયર વિભાગને જાણ કરાતા તુરંત ફાયર વિભાગના જવાનો પહોંચ્યા અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી। તમને જણાવી દઈએ કે કતારગામમાં આ બિલ્ડિંગ 40 વર્ષ જૂનું હતું, કેટલાક સમયથી જર્જરિત હાલતમાં જ હતું। 1 વર્ષ પહેલા જ જીઆઈડીસી દ્વારા આવા મકાનો અંગે તંત્રને જાણ કરવામાં આવી હતી કે રિપેરિંગ કરો અથવા આ પ્રશ્નોને હલ કરો, છતાં આ મકાન માલિકે કે તંત્રએ કોઈ જ કાર્યવાહી ન કરતા આ દુર્ઘટના ઘટી। બીજી તરફ સુરત શહેરના પાલ વિસ્તારમાં બિલ્ડિંગમાં સ્લેબ તૂટી પડવાની ઘટના બની। સદનસીબે આ સમયે નજીક કોઈ